ઓમ ગમ ગણપતયે નમઃ. કડવું 20મું. ઓખા ચિત્રલેખા વચ્ચે વાર્તાલાપ. ચિત્રલેખા એણી પેર બોલી, સાંભળ સૈયર વાત. તારે કાજે નહીં પરણાવે બાણ તારો તાત. તારે કાજે જો પરણાવે છે દાયરાના હાથ. તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવો નહીં ઓખાય. વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી જાય. તાત આપો આજ્ઞા તો શંભુ પૂજવા જાઉં. બાણાસુર પ્રત્યે પુત્રી એવું વચન ઉચ્ચારી કહ્યું. ગેલી પુત્રી એમને કહીએ, બેસી રહું મંદિરમાં. ઘર આવે મહાદેવજી, પૂજીને લાગો પાય. વચન સાંભળી ઓખા ચાલ્યા. તેણી વાર ચિત્રલેખા સૈયર મારી ઉપાય કરવો સાર. ઓખા તારે શ્રવણે જબુ કે જાલ રે. ઓખા તારા કુમકુમ રાતા ગાલ રે. ઓખા તું તો ચાલે હંસની ચાલ રે. ચોળીને રંગે ચૂંદડી રે. ઓખા તારે બાએ બાજુ બંદરે. ઓખા તારું મુખડું પૂનમ ચંદરે. ઓખા તારે મન ઉપજ્યો આનંદ રે. ઓખા તારે કસબી કોરે સાડુડો રે. ઓખા તારા શોભિતા શણગાર રે. ઓખા તારા તેજ તણો નહીં પાર રે. ઓખા તને વરસ થયા 10-12 રે. ઓખા તારે પાવલે ને પૂરવા જતા રે. હારે બેની તારે વિછુઆ કર કંકણ મુદ્રી કાને હાર. એ પુરુષ વિના પેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. સેથો ટીલડી રાખડી નહીં ને કાજળ કુમકુમ આડ. પુરુષ વિના કરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા હાર રે. આ તું લે તારો શણગાર રે. હું તો નહીં પામું ભરતા રે. નહીં ઓળું ઘાટડી રે. બાણાસુર મારો બાપ રે. મારા કોણ જન્મના પાપ રે. મુને નહીં પરણાવે આપ જોવું વાટડી. વરવાને યોગ્ય થઈને પ્રત્યા સ્ત્રીના ચેનજી. ઓખા કહે છે ચિત્રલેખાને, વાત સાંભળ મારી બેનજી. સૈયર સુખી જે અનિહારે દાડલા કેમ લીજે. મારી બેની દોષ કર મને રીજે. અનિહારે કે 20 ગોળી ગોળી પીજે. આજ મારે ભૂડું જો બન્યું મત પૂરણ. મારી કાય પિતા તે પ્રીછે નહીં. મારો કુંવારો ભાવ કેમ જાય રે. સાસરે નિત્ય જાય છે સૈયર આવે મુજ સમાણીજી. હું અપરાધણ હરખે પીડાણી. આંખે ભરું નિત્ય પાણી રે. સૈયર એ રે દુખે હું દુબળી. અને મને અન ઉદક ન ભાવેજી. આ વાસન રૂપી સૂડીએ સૂતા નિંદ્રા કઈ પેર આવે રે. જળવી નાની વેલડીને પાત્ર વિના જેવું અન્ન રે. ભરથાર વિના ભામની એ તો દોયલા કાઢે દન રે. સૈયર ધન્ય હશે કામિની જેણે કંઠે કંઠ ગ્રહી રાખ્યો જી. હું અભાગણી પરણ્યા પીઓ નો દર સુધારસ નવ ચાખ્યો જી. સૈયર મર્યાદા માટે માણસ કરે આંખનો અણસારો જી. તે સુખતો મેં સ્વપ્ને નદી ટુ વ્યર્થ ગયો જન્મારો જી. સૈયર સ્વામી કેરો સંગ નહીં શ્યામાને. એથી બીજું શું નરતું જી. હવે નહીં રહી આશા પરણ્યા કેરી મુજો બંજાએ જરતું રે. સૈયર બીજી વાત રૂચે નહીં મુજની. ભરતાર ભોગમાં મનજી. આય પુરુષ આવે તો પરણું ન પૂછું જોશીને. લગ્ન રે. સૈયર વચન રસી કહેતા તરુણી ભારે આવે. લટકતી ચાલે જી. પ્રેમ કટાક્ષે પીઓને બોલાવે હૃદયા ભીતર સાલેજી. સૈયર સુખ દુઃખ કર્મે કર્યું છે હું લેવાય મારે પાપેજી. બંદોગરી મારા કર્મે કરી સૂર્ય ચડાવી મારા બાપે રે. સૈયર મરકલડે મુખ મધુરે વચને મર્યાદા નવાણીજી. શાક પાક પીને નવ પીરસ્યા ગોપાલો તાણી રે. સૈયર અકળગતિ છે ગોવિંદજીની શું ઉપજશે બેનીજી. ગોપાળને મનગમતું થશે મનડું મારું રહે નહીં રે. સૈયર ઓખાને કહે ચિત્રલેખા જો તું તો સાંભળ બાળ સ્નેહી જો. આપણે મોટા બાપના છોરું જો. કેમ કરીએ કાડું કે ગોરું જો. બેની લાંછન લાગે કુળમાં જો. પ્રતિષ્ઠા જાય એક પડમાં જો. અમે તો તંપાસન રહીએ જો. જય બાણાસુરને કહીએ જો. વાત બાણાસુર રાય જાણે જો. આપણા બેનો અંત જાણે જો. મને મેલી ગયો તારી પાસે જો. તારો બાપ રહ્યો વિશ્વાસે જો. મેં તો ન થાય રક્ષણ તારું જો. તુજમાં દિશે છે અપલક્ષણ જો. બેની છોકરવાદ નક્કી જે જો. તારા બાપ થકી તો બીજે જો. તને દેખું છું મદમાતી જો. નથી પેટ ભરી અન ખાતી જો. તારું વચન મૂકે નથી ગમતું જો. જો બન્યું હશે સૌને દમતું જો. કામ વ્યાપે સર્વે અંગે જો. બેની રહીએ પોતાને ઢંગે જો. તું તો બેઠી નિહાળે પંથ જો. કારાગૃહમાં ક્યાંથી હશે કંથ જો. તે તો મુનિએ આંખમાં ગાલી જો. માથે છાણા થાપી ચાલી જો. હું પ્રીછી કામનું કારણ જો. બેની રાખજે હૈયામાં ધારણ જો.
તું તો જુએ છે લોકમાં ઓઠા જો, વામણું ક્યાંથી પામશે કોઠા જોએ, બેની ડગલાના ભરીએ લાંબા જો, ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યો ચૈતર માસ એમ કરતા જો, પછી ઓખા વ્રતા ચરતા જો, મારી ઓખાબાઈ સલુણ જો, નિત્ય અન્ન જમે અલુણા જો, દીપક બાળે ને અવનીએ સુવે જો, મા તુમ્યાને આરાધે જો, થયું પૂરણ વ્રતે એક માસે જો, કોઈ જાણે નહીં એકાંતે જો. આવાસ એક સ્તંભ વિશે વ્રત કીધું ઓખાય રે, સ્વપ્નમાં સંજોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય રે. બાઈ તું એ કુંવારી હું એ કુંવારી, સાંભળ સૈયર વાત, ગોર્યમાની પૂજા કરીએ તો પામી સુનાત. કોણ માસે કોણ દાડે ગોર્યમાની પૂજા થાય, મને કરી આપો પૂતળા હું પૂજું મોરી માય. ફાગણ વદ બીજના દાડે કરવું રે સ્થાપન, ચૈતર સુધી ત્રીજના દાડે કરવું ઉત્થાપન. ભોંય સૈયા પાથરી સંદેશરાના ફૂલ, પૂજા અર્પી ઓખા માગે જે જે વસ્તુ અમૂલ્ય. ગોર્યમાં માગું રે મારા બાપના રાજ, માતા સદાએ સુહાગણી. ગોર્યમાં માગું રે મારા ભાઈના રાજ, ભાભી તે હાથ હુલાવતી. ગોર્યમાં માગું રે મારા સસરાના રાજ, સાસુને પ્રજા ગણી. ગોર્યમાં માગું રે દિયર જેઠના રાજ, દેરાણી જેઠાણીના જોડલા. ગોર્યમાં માગું રે તમારી પાસ, અખંડ હેવા તન ઘાટડી. ગોર્યમાં માગું રે હું તો વારંવાર, ચાંદલો ચૂડો ને રાખડી. ગોર્યમાં માગું રે સરખા સરખી જોડ માથે, મન ગમતો ધણી. એક દાડો ચિત્રલેખાને ઊંઘા વિશાળ, વાસી પુષ્પે કરતી પૂજા ઓખાતો નિર્ધાર. એટલે ચિત્રલેખા જાગીને જુએ તો વાત બની વિપરીત, વાસી પુષ્પ ચડાવ્યા દીઠા થઈ રહી ભયભીત. વાસી પુષ્પે પૂજા કીધી નહીં પામે ભરતાર, ભરતાર જો હું નહીં પામું તું સાંભળ મોરી માય. આલે તારા પૂતળા મારી પૂજે છે બલાય, ઉપર પાણી રેડીએ તો આફુરો ધોવાય, ઊંચેથી પછાડીએ તો ભાગી ભૂકો થાય. તું લે આ તારા પૂતળા મારી પૂજે છે બલાય. 15 દાડા પૂજા કીધી બોલાવ્યા નહીં બોલે, તું તો બેની કહેતી હતી જે નહીં ગોર્યમાને તોલે. પકવાન પેડા મેલ્યો તો કકડો કોર ન ખાય, તું આલે તારા પૂતળા મારી પૂજે છે બલાય. શિવના લીજે વારણા જેને નેત્રે બાળ્યો કામ, ત્રિપુરા દૈત્યને વિદાર્યો હું તો કેમ મેલું શિવ નામ રે. શિવ અખંડાનંદ જેણે ગંગાધરી શીશ, ભગીરથ તપથી ઉઠ્યા હું કેમ મેલું તે ઈશ. શિવ ભોડો સુએ સ્મશાનમાં, ચોડે ત્યારે રાખ, માગે ત્યારે ભિક્ષા વ્રત અને આપે તેને લાખ. બાઈ હિમાચળ ની હું ભાણેજી, ભાઈ ગણપતિ મારો વીર, મહાદેવની પૂજા કરીએ મન રાખીને ધીર. ખેંચી વ્રતમાં ઓખા ચાલ્યા તેનો કૌ વિસ્તાર, સ્નાન કરીને કામિનીએ સજ્યા 16 શણગાર, અને પૂર્વાજે વિછવા ગાજે જાજરનો જમકાર. માથે દામણી ઝુમણું ને વળી ઉર એક આવડહાર, જડાવો ચોટલો ઝૂલતી દામણી, દામણીએ ચકલીઓ 4, પગે પાવલાને પૂર્વાજે ઘૂઘરીનો ગમકાર. વાડે વાડે મોતી પરોવ્યા મોતી શેરો 16, દર્પણ લીધું હાથમાં ને મુખે ભર્યા તંબોળ. પકવાન થાળ મોતીએ ભર્યો, માહે શ્રીફળ ફોફળ પાન, આક ધંતુરો અગથિયો શંખાવલી નિર્વાણ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય, ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી તે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર, મહાદેવ કહે છે પાર્વતીને ઓ આવી કોઈ નાર. સ્વામી કહી ઘેલા થાય બાણ તની કુમાર, હવે તું એમ જાણે છે તે કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંઠી વાત, મહાદેવજીને કામે જાણે લોચને દીધો હાથ. ત્રીજું લોચન ઉગાડ્યું શંકરને લલાટ પાસે, આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તા. તેણે સમય ઓખા આવી ઉમ્યાને લાગી પાય, આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરથાર રે. ઓખા કહે અમે પેઠા પાણીમાં તરવા તુંબા ગ્રહ્યા, હું આવી સમુદ્ર વચમાં તુંબા ફૂટી ગયા. ઓખા કહે છે તરસ લાગી તનમાં, સરોવર તીરે હું ગઈ, પીવા જબોડી પાય મારા ભર્યા સરોવર ગયા સુકાઈ. આણી જ તીરે અમે અડગા ન થયા, પેલી તીરે નવ ગયા, કરમ તણે સંજોગ અમે મજ્જડ વચ્ચે રહ્યા. હું તો આવી ઈશ્વર પૂજવા સામો દીધો સા, પરણ્યા પહેલા રંડા પણ આવ્યું મારા કયા જન્મના પાપ. ઉમિયા તું તો મારી માવડી છોરું છે ના દીજો દે છે, માવીતર તમે કેમ છૂટશો, તું હું તો પુત્રી તમારી તે. પ્રેમે પ્રદક્ષિણા કરી કરજોડી ઊભી બાળ, પાર્વતી કહે માગ્યવર હું આપું તે તત્કાળ. ઓખાવડતું વચન બોલી હરખશું તેણી વાર, માતા મુજને આપીએ મારા મનગમતો ભરથાર. 3 વાર માગ્યું ફરી ફરીને વર આપો આદિશ,
લાજ મૂકીને ઓખા બોલી તવ પર ચડી પાર્વતીને રીસ નિર્લજ થઈ તે કામ જ કીધું માટે દઉં છું તુજને સાપ જા પરણજે 3 વાર તું એમ બોલ્યા પાર્વતી આપ વળી ત્રીજે કહ્યું ને તે રસે તારે 3 હજો ભરથાર સાપ એવો સાંભળી કંપી રાજકુમાર પુરુષને નારી ગણેરી તું સાંભળ મોરી માય નારીને તો પુરુષ બીજો શ્રવણે સુણો ના જાય સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો દન ત્યારે સ્વપ્નમાં આવી પરણશે પ્રાણ તણો જીવન તું જાગ્યા કેડે ઓળખજે તુને કહું છું સત્ય વિવેક 3 વાર તું પરણશે પણ વરતો એકનો એક વર પામી ઓખાબાઈ વળ્યા ચાલ્યા મંદિર માળ્યા વસાર અરે બાઈ હું પરણી આવી સુંદર વર ભરતાર એમ કરતા ઓખાબાઈના દિન ઉપર જાય દિન સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દિન સુંદર સજ્યા પાથરી શણગાર્યું ભુવન આજ સ્વપ્નાંતરમાં આવી વળશે પ્રાણતણો જીવન સંધ્યા થઈ રવિ આથમ્યો કશ્યપ તન હજુ એ ના આવ્યો પ્રાણતણો જીવન પહોર રાત વીતી ગઈ હજુ ના આવ્યું કોઈ ઉમિયાજીએ વચન કહ્યું તે રખે મિથ્યા હોય વાહ વાઈને બારી ડોલે ખડખડાટ બહુ થાય ઓ આવ્યા કહીને તુરત બેઠી થાય તમે આવ્યા તો હું જાણું છું મારી સગી નણંદના વીર બોલ્યા વિના નહીં ઉગાડું વૈડે છે મને ધીર વીણા લીધી હાથમાં ને ગીત મધુરું ગાય ચેન કંઈ પડે નહીં ભણકારા બહુ થાય તેવામાં એક બારણું ખખડવા લાગ્યું જ્યારે ઓખાબાઈએ દોટું કર્યું દ્વાર ઉઘાડ્યું તારે બાણાસુરે મેલ રચ્યો છે તેનો સ્તંભ જે તે તણો પડછાયો તે ઓખા નજરે દેખ ઓ પેલા આવ્યા છો તમ ઉપર જાઓ વારી બોલ્યા વિના તો નહીં બોલાવું હું છું ગુણવંતી નારી બાણાસુર જો જાણશે તો બેવ લેશે બેવના પ્રાણ સાને કાજે અહીં ઊભા છો સાસુના સંતાન ઓખાબાઈ તો માળિયામાં પાડે છે બકોર ઈશ્વરને પાર્વતીએ ગગને સાંભળ્યો સોર ઈશ્વર કહે છે ઉમિયાજીને કોણ રૂવે છે ના ઉમિયા કહે છે મહાદેવજીને ઓખા રૂવે નિર્ધાર વચન આપણું મિથ્યા કરવા બેઠી બાણકુમાર તામસી વિદ્યા મોકલી તે નિંદ્રાનો ભંડાર મધરાત તો વહી ગઈને મીચાણા લોચન સ્વપ્નાંતરમાં આવી પરણ્યો પ્રદ્યુમનનો તન સ્વપ્નાંતરમાં દીટી સોરઠિયાની જાન રે સ્વપ્નાંતરમાં વડસ સરો ભગવાન રે સ્વપ્નાંતરમાં તે ખડકે મીઢળ ચૂડી રે સ્વપ્નાંતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે સ્વપ્નાંતરમાં વર્ત્યા છે મંગળ ચાર રે સ્વપ્નાંતરમાં આરોગ્યા કંસાર રે સ્વપ્નાંતરમાં કરે છે પિયુજી શું વાત રે ઓખા હસી હસી તાળી લે છે હાથ રે ચિત્રલેખા ભરી રે નિંદ્રામાંથી જાગી રે ઓખાબાઈને કોણ કરમ ગતિ લાગી રે ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે તે તો કેમ કરીને થાય અડગું રે જાગ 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 રે ઓખા જાગ રે તારે જે જોઈએ તે માગ રે ઓખા ભરી રે નિંદ્રામાંથી જાગી રે અંગો અંગ અંગીઠીએ લાગી રે ફટપાપણી સિદ્ધને જગાડી મને ભર્યા અમૃતમાંથી કાઢી ફટપાપણીએ શું કીધું અમૃત લઈને વીખ જ દીધું બીડી પાનની અડધી કરડી ખાધી મન વિના મુખ મરડી ઓ મારા કરમની કરણી વર્ષે મેલી ગયા મુને પરણી મારા પિયુને જે મતી આવી મારા નાથ ગયા રે રીસાવી મારા હૈયા કેરો હાર આણી રે આપો આણી વાર સૈયર શત્રુસે થઈને લાગી મને સ્વપ્નામાંથી જગાડી રે હો ઉમિયાનો વર આજ સફળ થયો જે જપતા દાહડી દાહડી રે હો અધવચ કૂવામાં મુજને ઉતારી રે વચ્ચેથી વરત મેલ્યું વાઢી રે હો બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છે રે હો છેતરી જાય છે દાડી દાડી રે હો સૈયર રે ભૂડી સૈયર શત્રુસે થઈને લાગી મને સ્વપ્નામાંથી જગાડી રે હો ચંદા તું તો જીવો કરોડ વરસ સ્વપ્ને થયો સંજોગ સાપ દઉં છું સૂરજ દેવતા મુજ જાગે પડ્યો બીજોગ ચંદા તું તો જીવો કરોડ વરસ સ્વપ્નમાં મારા પિયુજી શું અમે કરતા લીલા લેર અમૃત રસ હું પીતી હતી તેમાં તે મેલ્યું ઝેર
ચંદા તું તો જીવો કરોડ વરસ, કંથવી જો ગણ કામની, ગઈ પંડિતની પાસ, તમને પૂછું પંડિતો, એક દિનના કેટલા માસ, ચંદા તું તો જીવો કરોડ વરસ. ફરી ફરી પંડિત એ કહે, સાંભળ ઓખા કર જોડ, એક પડ પીયું વિના લાગે વરસ કરોડ, ચંદા તું તો જીવો કરોડ વરસ. ઓખા પૂછે ઓ પંખીડા, તારી બે પાંખો માગીશ, હું સજ્જનને મળી, તારી પાંખો પાછી દઈશ, ચંદા તું તો જીવો કરોડ વરસ. પાંખ પ્યારી પંથ વેગડો, તારો પિયું કોણ જ દેશ, કોણ રંગે તારો પિયું હશે, પહેરે કોણ જ વેશ, ચંદા તું તો જીવો કરોડ વરસ. લેખ લખ્યા છઠ્ઠી તણા, તે મટી કેમ જાય, કર્મે લખ્યું તે ભોગવે, તેની પક્ષ કરે જદુરાય, ચંદા તું તો જીવો કરોડ વરસ. મધ્ય નિશા સમેરે માળિયામાં, રોતી રાજકુમાર, ક્યાં ગયો રે બાઈ, મારા સ્વપ્નનો ભરતાર, ચંદા તું તો જીવો કરોડ વરસ. નીઢળ મારું ક્યાં ગયું રે બાઈ, મારો ચૂડલો હતો જે હાથ, પિતામાં ઢળી ગયું રે બાઈ, અમૃત આવ્યું જે હાથ, ચંદા તું તો જીવો કરોડ વરસ. પિયું પરદેશિયા રે, બુડા મને લીધી સે નવસાથ, આજ વેરણ થઈ રે બાઈ, મારા સ્વપ્ન કેરી રાત, ચંદા તું તો જીવો કરોડ વરસ. લાવ સખી વીખ પીવું રે બાઈ, મારો કાઢું પાપી પ્રાણ, હવે હું કેમ કરું રે બાઈ, મને વાગ્યા વિરહના બાણ, ચંદા તું તો જીવો કરોડ વરસ. પાપી મારો જીવડો રે, ઓખા બાઈ પડતું મેલ્યું ધરણ, રોતા રોતા જ્યાં ગયા રે, ઓખા બાઈએ રોપ્યું વાડી વન, ચંદા તું તો જીવો કરોડ વરસ. નાથ મેલી ગયા રે બાઈ, કોણ જન્મના પાપ, આજે વેરણ થઈ રે બાઈ, મારા સ્વપ્ન કેરી રાત, ચંદા તું તો જીવો કરોડ વરસ. જોબન મેં તો જાળવ્યું રે, જાણ્યું મારા પ્રભુને ભેટ કરીશ, જો પ્રભુ નહીં મળે રે, હું તો મારા પ્રાણ તજીશ, ચંદા તું તો જીવો કરોડ વરસ. ઓખારુએ ચિત્રલેખાને વિનવે, ઘેલી સૈયર નવરોય, સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ, જડ વલોવે વાખણ નીપજે લુખ્ખું કોઈ નવ ખાય, મને વાલી હતી સખી તું તો ચિત્ર લેખાય, વેરણ થઈ વિધાત્રી એણે આડા લખ્યા આંખ, એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢું નાક, કરમ લખાવે તે લખે ભરીને મેલ્યો આંખ, કરણીના ફળ ભોગવે એમાં વિધાત્રાનો સો વાંક, વિધાત્રી આવે તેને લક્ષ દીએ ન આપે તેને છેક, એકવાર પોકારે બારણે તેને પુત્રી જન એક, લાંચ લઈ લખતી હોત તો આપત સૌથી પહેલું, મારા પિયું બીજો ગણ જાણતી તો મારું મરણ લખાવતી વહેલું. સ્વપ્નું સાચું ના હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ના હોય, એક રંખ હતો તે રાજ્ય પામ્યો, સ્વપ્નાંતરમાં મોજાર, હસ્તી ઝૂલે તેને બારણે, રથ ઘોડા પરમ વિશાળ રે, જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એક, સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સ્વપ્નું સાચું ના હોય, એક નિર્ધન્યો તે ધન પામ્યો, સ્વપ્નાંતરમાં સાર, તેને દેશ વિદેશે વહાણ ચાલે,
વાણો તરજે અપાર, જાગીને જોવા લાગ્યો ત્યારે કોને લાવે પાસ. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સપનું સાચું ન હોય. એક મૂરખ હતો તે સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ, જાગીને ભણવા જાય ત્યારે મુખે ન આવડે પાષાણ. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સપનું સાચું ન હોય. એક વાણિયો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ, જાગીને જોવા જાય ત્યારે કોનું લાવે બાળ. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી, સપનું સાચું ન હોય. ચિત્ર ચાડીને વાનો વાળીને, રંગ ભેડીને પટ મેલીને, લેખણ લાવીને કરમાં સાહીને, રંગ ભરતી રે ચિત્ર કરતી રે. હવે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોક નારાય રે. સુરલોક લખ્યા, ભૂરલોક લખ્યા, જગલોક લખ્યા, તપલોક લખ્યા, સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા, ગાંધર્વ લખ્યા. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તેને આવીને બોલાવો રે. ઓખા આવી કાગળમાં જોય રે, એ તો રાતે લોચન રોય રે. બાળ્ય બાળ્ય આ તો નથી ગમતું રે, એને રણવગડામાં મેલો જઈ રમતું રે. ચિત્ર ચાડીને વાનો વાળીને, લેખણ લાવીને કરમાં સાહીને, રંગ ભરતી રે ચિત્ર કરતી રે, રંગ ભેડીને પટ મેલીને. હવે પાતાળ લોક લખાય રે, આ અતડ લખ્યું વિતડ લખ્યું તેણી વાર રે. લખ્યા પાતાળ લોક નારાય રે, નાગલોક લખ્યા તેણી વાર રે. વાસુકી નાગ લખ્યા, વિશ્વક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા, મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા તેણી વાર રે. મારી ઓખાબાઈ સલુણી ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો રે. બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સપનાંતરમાં પામી આવા સર્પ રે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારી ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર ચાડીને વાન વાળીને, દીવો બાળીને કાજળ પાડીને, હવે મૃત્યુ લોક લખાય રે, લખ્યા મૃત્યુ લોક નારાય રે. અજમેર લખ્યું, અલિહાર લખ્યું, મુલતાન લખ્યું, મારવાડ લખ્યું, ખોરાશન લખ્યું ને બંગાળ લખ્યું. એક મુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા, શ્વાન મુખા લખ્યા, માંજર મુખા લખ્યા, હસ્તી મુખા લખ્યા, ગંધર્વ મુખા લખ્યા. લખી વનસ્પતિ ભાર 18 રે, ઓખા આવી જુઓ ભર થારે. રે બાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે. બાઈ લખતા તે લેકણ તૂટી રે, ખડિયામાંથી કૃષ્ણાઈ ખૂટી રે. થયો કાગળનો યંબાર રે, તને સ્વપ્નું આવ્યું નથી સાર રે. સોરઠ દેશ સુહામણો મુજને જોયા ના કોડ, રત્નાગર ગોમતી ત્યાં રાજ કરે રણ છોડ. સોરઠ દેશ સોહામણો ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો ગંગા ગોમતી તેનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો ઢેલ કેલ કરંત, ગંગોદક ભરી કંચુકી રાય ચરણે ધરંત. સોરઠ સુઘડ માનવી રાજનીત નિત કરે વહેવાર, એ નગર રહે માનવી તેને ઊભા ઊભા જુહાર રે. આજે રે સ્વપ્નમાં દીઠી ગોમતીના તીર, આ સ્વપ્નમાં દીઠા હળદરજીના વીર. આજ સ્વપ્નમાં દીઠા સુંદર ભરથાર રે, તેમાં અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. ચિત્ર ચાડીને વાનો વાળીને, રંગ ભેડીને પટ મેલીને, રંગ ભરતી રે ચિત્ર કરતી રે, લેખણ લાવીને કરમાં સાહીને. હવે સોરઠ દેશ લખાય રે, ત્યાં નગર લખ્યું દ્વારકાય રે. લખી જાદવપતિ રાજધાની રે, તેની શોભા સૂરજ સમાણી રે. લખ્યો જાદવનો પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર રે.
કૃતવર્મા લખ્યા સાત્વિક લખ્યા ઓધવ લખ્યા અક્રૂર લખ્યા વસુદેવ લખ્યા તેણી વાર રે ઓખા આવી જુઓ ભરતાર રે બાઈ તે તો એ ધાણ મળ્યા રે આ ઘરડાને માથે પડ્યા રે તેને માથે મુગટ કુંડળ કાન રે એવા જો લખિયા ભગવાન રે ઓખા આવી જુઓ ને ભરતાર રે ભાઈ તેના સરખું રૂપ ને તેના ચાળા રે મારા નાથજી ગોરાને આતી કાળા રે તેને વડસ સરો સૌ કહેતા રે હું પરણી ત્યારે ચોરી સાહીને રહેતા રે લખ્યા કૃષ્ણ તણા કુમાર રે 1,80,000 રે એથી આગળ લખ્યા તેણી વાર રે ઓખા આવી જુને ભરતાર રે એ તો રીછડીના બાળ રે એના માથે મોટા વાળ રે એની કુડામાં મારો કંથ રે એને ધાવણના છે દંત રે એ તો રૂપાળો ને ઊંચો રે એને મોઢે નથી મૂછો રે ત્યારે લખિયા પ્રદ્યુમન રે ઓખાનું માન્યું મન રે જાણે હોય ન કે હોય રે મુજને પરણ્યો તેનું મોય રે એને સગો સસરો સૌ કહેતા રે હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે એમ કહીને અનિરુદ્ધ લખિયા ક્ષણો લાગી વાર રે મુખ મરકડી ઊભી રહી બાઈએ મારો ભરતાર રે ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટી લીધું તે ઘરમાં લઈને કામની કાયદે છે આલિંગન માળિયામાં મેલી ચાલ્યા પ્રાણતણા જીવન આણી વાર હું નહીં જવા દઉં મેં ઝાલ્યો છે છેડો મારા પિયુજી પરવરો તો મુજને જલ્દી તેડો ચિત્રલેખા એણી પેર બોલી શું જોડે છે જોડો તે તો પડ્યો છે દ્વારિકામાં આ તો ચિત્રામણનો ઘોડો આપો હો આણી એ વરમુને આપો હો આણી નિકર કાઢું મારા પ્રાણ એ વરમુને આપો હો આણી મેં તો સ્વપ્ને દીઠો છે ચોગાડો રે તેની પાપણનો છે ચાડો રે મારું મનડું હર્યું લટકાડે તે વરમુને આપો આણી જેના દીર્ઘ બાહુ આ જાન રે મકરાકૃત કુંડળ કાન રે અંગે શોભે એ ભીને વાન તે વરમુને આપો આણી જેના લક્ષણ 20 ને 12 રે મુને પરણી ગયો જે કાલ રે તેને વરસ થયા 10-12 તે વરમુને આપો હો આણી વરની લટકતી ચાલ રે મને પરણી ગયો છે કાલ રે તેને ટપકું કીધું ગોરે ગાલ તે વરમુને આપો આણી રાજે પીતાંબર પરિધાન રે મુને કહેતો ગયો નહીં નામ રે ત્યારે ક્યાંથી સરે મારું કામ તે વરમુને આપો આણી ચિત્રલેખા બોલી વાણ રે સૈયર કેમ થઈ જાણ રે બાઈ દ્વારકા તે જાય કોણ તે વરમુને આપો આણી કોટકા ગરે ચામુંડાય રે 56 કરોડ તે ચોકી માય રે ચક્ર જળહડ તું છે ત્યાંય રે મુને મારે હેલા માય રે તે વરમુને આપો આણી ઓખા કહે છે સુણ સાહેલી લાવ્ય કંથને વેલી વેલી બાઈ તું છે સુખની દાતા લાવ્ય સ્વામીને સુખદાતા
ચતુરા કહે ચિત્રલેખા બાઈ, આણ્યાના ઉપાય કેવા? દૂરપંથ દ્વારા મતી કેમ જવાય મારી વતી? ત્યાં જઈ ન શકે રાય સક્ર, રક્ષણ કરે સુદર્શન ચક્ર. જાવું જોજન સહસ્ત્ર 11, તારો કેમ આવે ભરથાર? નયણે નીરની ધાર આવે છે કર જોડીને, કન્યા કહે છે બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ ન કરી શકે ખોટી. સૈયરને સૈયર હોય વાલી છે, મેં જમણા હાથે ઝાલી. આ પણ બેઉ જણ સંગાથી, તું પણ દાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તારા. વિધાત્રી તું દીન દયાળ, એમ કહી પગે લાગી બાળ. કીધો ચિત્રલેખાએ વિચાર, જાવા દ્વારકા મોજા. ચિત્રલેખાએ ધારણા દીધી, પછી દેહ પક્ષિણીની કીધી. ચિત્રલેખા કહે ઓખાબાઈ મારે દ્વારકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી લાડવો ખાવો. 11 સહસ્ત્ર જોજન જાવું, હરવા શ્રી જગદીશ. સુદર્શન જો ચક્ર મળે તો છે દે મારું શીશ. બાઈ તુજને તાણ તો નવ પડે રે, જેમ તેમ વહેલી થાને. લાવે મારા કંથને તું ખોટી થાય છે સાને. જાતિ વેડા ઓખા કહે છે મારો છે વરરૂડો, કર્મે મળ્યા છે કુંવારા માટે રખે પહેરતા ચૂડો. ચિત્રલેખા કે એ કહેવા માંડ્યું, મનમાં રાખો ધીર. તું સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી જોઈ રહી વાટડી, મારો વરરૂડી જાણી રખે ઓળતી ઘાટડી. હું નહીં ઓળું ઘાટડી તું એસી બોલી વાત, તું સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો વ્રાત. એવું કહીને ઉપડી રે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી માય. ગોમતીમાં મર્દન કર્યું વિચાર્યું તે કામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાળ્યા, તત્ક્ષણ આવ્યા ધાઈ. કહે રે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખા બાઈ. બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનિરુદ્ધ સેજે વરી ગયું વિવળ થયું છે મન. ચોરી કરવા હું આવી સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાળ્યા કરવા મારી સહાય. નારદ કહે છે ઓરે બાઈ એમાં તે શું કામ, એક તામસી વિદ્યા એવી ભણાવું ઊંઘે બધું ગામ. ચિત્રલેખા કહે સાચું કહું પણ છેતરવા જગદીશ, પહેરેદાર સુદર્શન ચક્ર મળે તો છે દે મારું શીશ. ચક્રની ચિંતા ન કરો, જે માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી જીભે જપતી જાય, 64 કળામાં ચામુંડા તે ડબક ડોલું ખાય. ગામ તો ધારણ પડ્યું ઊંઘ્યા સગડા લોક, ચિત્રલેખા નગરમાં પેઠી મૂકીને મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવને સાંભળ્યો વળશે જો જોવા જેવું યુદ્ધ થાશે. ચક્ર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર, તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કે છે કાઢી જાય છે ફરવા, એકવાર બેસને મુજની સાથે વાતો કરવા. તુને હું તો ક્યાં મળીશું, તું સાચી કેને વાત, કોઈ દાડો મુજને સંભારે દ્વારિકાના નાથ. ચક્ર મુખથી બોલ્યું વળી મારું તે ધન ભાગ્ય, તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાગ. મોડું ચક્ર સમજ્યું નહીં, બેઠું નિરાતવું થઈ. પેલી નારી નગરમાં પેઠી ચોરી કરવા ગઈ, જ્યોતિ જ્યાં ગઈ કૃષ્ણ તનુ ભુવન. ત્યાંથી આ ઘેરી પરવરી જ્યાં પોઢ્યો પ્રદ્યુમન, ત્યાંથી આ ઘેરી પરવરી મહાવિષ્ટિ કેરો વીર. 16 ગાલીને પોઢ્યો મહાધનુષ સધારી ધીર. હમણાં એને જો હું જગાડું મારા મારી કરે કકડાય, માટે હિંડોળો લઈ લીધો ને ઉલટંગ નમાય. જય જય જગદંબે જય જગદંબે કરતી કરતી જાય, હિંડોળો લઈ જાતા દીઠ નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરીને સમર્યા વૈકુંઠરાય, પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. 2 ઘડીમાં આવી પહોંચી સોનિતપુર મોજાર, તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું મારે જાઉં, તેનું કામ કર્યું ખોટી સિદ્ધને થાઉં. નારદ કહે છે ચક્રને તું નીકળ્યું ચોકી કરવા, આવડી વાર મૂરખ કેમ બેઠો મુझ સાથે વાતો કરવા. નારદ કહે છે ચક્રને ઉઠજો ને તારું ગામ, કાલે પાછો ચોરી થશે તું લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય, ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયા માએ. વાવાઈને બારી હાલે ખડખડાટ બહુ થાય, ચિત્રલેખા પાપણી તે હજુ ના આવી આય. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયા માય, ભલે આવી હું જગાડું ભરતાર રે.